हाय गाइस, वेलकम टू माय चैनल यूनिक फार्माटेक। मित्रों, આજના વિડિયોમાં આપણે કોરેક્સ ટી સિરપ વિશે વાત કરીશું। મિત્રો, આ કોરેક્સ ટી સિરપનો ઉપયોગ, તેના સાઇડ ઇફેક્ટ, તેના ડોઝ, તેના વોર્નિંગ વિશે વાત કરીશું। મિત્રો, કોરેક્સ ટીના ઉપયોગની વાત કરવામાં આવે તો સૌથી પહેલા તેના ઉપયોગો જોઈએ તો મિત્રો, કોરેક્સ ટી એ સૌથી બેસ્ટ સિરપમાંની સિરપ કહેવામાં આવે છે કે જેનો ઉપયોગ જો તમને સૂકી ખાંસી આવતી હોય કે પછી મોશન સિકનેસ થઈ ગયું હોય કે પછી ઉધરસ આવતી હોય કે પછી કફ થઈ ગયો હોય તેવી કન્ડિશનમાં મિત્રો આ કોરેક્સ ટી સિરપનો ઉપયોગ કરવામાં આવે છે। મિત્રો, આ કફ સિરપ એક સૌથી બેસ્ટ કફ સિરપમાંની સિરપ કહેવામાં આવે છે। આ કફ સિરપનો ઉપયોગ એન્ટી એલર્જીક એટલે કે શરદી ખાંસી થઈ ગઈ હોય તેવી કન્ડિશનમાં કરવામાં આવે છે। હવે તેના કન્ટેન્ટની વાત કરવામાં આવે તો મિત્રો, કોરેક્સ ટીની અંદર નાર્કોટિક કન્ટેન્ટ એટલે કે કોડીન ફોસ્ફેટ 10 mg અને ટ્રાઇફોડિન એ 1.25 mg રહેલું છે। મિત્રો, આ સિરપમાં કોડીન કન્ટેન્ટ હોવાથી કફમાંથી સૌથી વધારે ઇફેક્ટ આપે છે। એટલે કહેવામાં આવે કે જો મિત્રો તમને કફ થઈ ગયો હોય અથવા તો ઉધરસ આવતી હોય તો તમે મિત્રો આ કોરેક્સ ટી નામની સિરપ પીવો છો તો તમને 100% રાહત મળે છે અને અમુક દિવસોની અંદર તમારો કફ કે તમને ઉધરસ આવતી હોય તો તે દૂર થઈ જાય છે। મિત્રો, આ સિરપ એ સુગર ફ્રી સિરપ હોવાથી જો કોઈ પર્સનને ડાયાબિટીસ હોય તો તેવા પર્સન પણ આ કોરેક્સ ટી સિરપ પી શકે છે। મિત્રો, આ કોરેક્સ ટી એ સૌથી બેસ્ટ સિરપમાંની એક કહેવામાં આવે છે કારણ કે મિત્રો આ સિરપની અંદર કોડીન કન્ટેન્ટ રહેલું છે જે નાર્કોટિક કન્ટેન્ટ કહેવામાં આવે છે। તેના કારણે મિત્રો જો તમને કફ થઈ ગયો હોય કે પછી શરદી થઈ ગઈ હોય કે ઉધરસ થઈ ગઈ હોય તેવી કન્ડિશનમાં મિત્રો જો આ તમે સિરપ પીવો છો તો તેના કારણે તમને 100% રિઝલ્ટ જોવા મળે છે અને 5-1 દિવસની અંદર તમારો કફ કહેવામાં આવે સૂકી ખાંસી આવતી હોય કે કફ થઈ ગયો હોય કે પછી ઉધરસ આવતી હોય તેમાંથી 100% તમને રાહત મળે છે। હવે તેના સાઇડ ઇફેક્ટની વાત કરવામાં આવે તો મિત્રો, આ કોરેક્સ ટી લીધા પછી તમને અમુક સાઇડ ઇફેક્ટ જોવા મળે છે જેમ કે નોસિયા છે, વોમિટિંગ છે, સ્લીપનેસ છે એટલે કહેવામાં આવે કે વધારે પડતી ઊંઘ આવે છે કારણ કે મિત્રો આ સિરપની અંદર નાર્કોટિક કન્ટેન્ટ રહેલું હોવાથી તમને ઊંઘ આવવાની શક્યતા રહે છે। હવે મિત્રો, તેના ડોઝની વાત કરવામાં આવે કે આ સિરપ કઈ રીતે લેવી જોઈએ તો મિત્રો આ સિરપે 5-5 ml સવાર સાંજ બપોર એમ 3 ટાઈમ લેવામાં આવે છે। પરંતુ મિત્રો આ સિરપે કોઈ પણ નાના બાળકોને આપવી ના જોઈએ કારણ કે મિત્રો આ સિરપની અંદર નાર્કોટિક કન્ટેન્ટ રહેલું હોવાથી બાળકો પર વધારે તેની સાઇડ ઇફેક્ટ જોવા મળે છે। તેના કારણે મિત્રો કોઈ પણ નાના બાળકોને આ સિરપ આપવી ના જોઈએ। કારણ કે તેના પ્રાઇસની વાત કરવામાં આવે તો મિત્રો કોરેક્સ ટી કપ સિરપ એ 134 રૂપિયામાં મળે છે। હવે મિત્રો વાત કરીએ કે આ સિરપ ક્યાં મળશે તો મિત્રો આ સિરપ કોઈ પણ જનરલ મેડિકલ સ્ટોરમાં મળી રહે છે પરંતુ મિત્રો આ કફ સિરપની અંદર કોડીન ફોસ્ફેટ એટલે કે નાર્કોટિક કન્ટેન્ટ હોવાથી કોઈ પણ મેડિકલ વાળો વિધાઉટ પ્રિસ્ક્રિપ્શન આપતો નથી। જો મિત્રો આ તમારે કફ સિરપ લેવી હોય તો તમારે ડૉક્ટરનું પ્રિસ્ક્રિપ્શન જોશે। એટલે કે મિત્રો જો ડૉક્ટર આ કોરેક્સ ટી સિરપ પ્રિસ્ક્રાઇબ કરે તો જ કોઈ પણ મેડિકલ વાળો એ તમને આ કોરેક્સ ટી સિરપ આપે છે કારણ કે મિત્રો આ સિરપની અંદર કોડીન સ્ટાર એટલે કે નાર્કોટિક કન્ટેન્ટ રહેલું હોવાથી તેના સાઇડ ઇફેક્ટ વધારે જોવા મળે છે। તે કોઈ પણ મેડિકલ વાળો આસાનીથી આપતો નથી। તેના માટે મિત્રો જો તમારે કોઈ પણ ડૉક્ટર જ્યારે આવી કફ સિરપ પ્રિસ્ક્રાઇબ કરે છે તો જ મિત્રો કોઈ પણ મેડિકલ વાળો આપે છે। મિત્રો, આ કોરેક્સ ટી એ કફ સિરપે કોઈ પણ વિધાઉટ પ્રિસ્ક્રિપ્શન આપતો નથી કારણ કે મિત્રો આ કફ સિરપે એચ સ્કેડ્યુલની ડ્રગ્સ કહેવામાં આવે છે જેની અંદર નાર્કોટિક ડ્રગ રહેલું। મિત્રો, આ કોરેક્સ ટી એ સૌથી બેસ્ટ સિરપમાંની સિરપ કહેવામાં આવે છે। જો તમને સૂકી ખાંસી આવતી હોય કે શરદી થઈ ગઈ હોય કે ઉધરસ આવતી હોય તો મિત્રો તમે કોરેક્સ ટી નામની સિરપ લો છો તમને 100% રિઝલ્ટ મળે છે અને ટૂંક જ સમયમાં એટલે કે 4-5 દિવસની અંદર તમને આરામ પડી જાય છે। તો મિત્રો આ સૌથી બેસ્ટ સિરપમાંની સિરપ કહેવામાં આવે તો કોરેક્સ ટી છે જે તમને સૂકી ખાંસીમાં સૌથી વધારે ઇફેક્ટ આપે છે। તો મિત્રો આજના વિડીયોમાં આપણે કોરેક્સ ટી સિરપ વિશે વાત કરી કે કોરેક્સ ટીનો ઉપયોગ શું છે, તેના સાઇડ ઇફેક્ટ શું છે, તેના ડોઝ કેટલા પ્રમાણમાં લેજો તેના વિશે વાત કરી। તો મિત્રો મારો વિડીયો કેવો લાગે, સારો લાગે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો। મિત્રો આવતા વિડીયોમાં નવા વિડીયો સાથે ફરી મળીશ।